जय स्वामीनारायण विद्यार्थी मित्रों, छेल्ला विडियोमां आपणे विद्युत डायपोलनुं विद्युत स्थितिमान विषे भण्यो। आज आपणे विद्युत भारोनुं तंत्र होय એટલે બે કરતા વધારે વિદ્યુત ભારો હોય તો એના વિદ્યુત સ્થિતિમાન વિશે અભ્યાસ કરીશું। બરાબર, તો ધારો કે ઉગમ બિંદુ સાપેક્ષ R1 R2 R3 up to Rn स्थान सदिशों धरावता विद्युत भार Q1 Q2 up to Qn છે। બરાબર, અહીંયા આગળ ધરાવતા વિદ્યુત ભાર Q1 છે। T બિંદુ સાપેક્ષનું અંતર દર્શાવતો સ્થાન દર્શાવતો સ્થાન સદિશ R1 T છે। એ જ પ્રમાણે Q2 માટે સ્થાન સદિશ R2T, Q3 માટે સ્થાન સદિશ R3T। बराबर, આવી રીતે n નંબરનો વિદ્યુત ભાર હોય તો એનો સ્થાન સદિશ થશે Rnp। બરાબર છે, તો આ Q1 છે એના કારણે p બિંદુએ સ્થિતિમાન શોધવું હોય તો કેવી રીતે મળે? તો એને આપણે V1 વડે દર્શાવીએ તો V1 બરાબર શું? વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર શું? kQ/R અથવા k ની જગ્યાએ 1/4πε0 Q/R। बराबर, तो 1/4πε0 विद्युत भार Q1 છે એટલે Q1 અંતર છે R1T। ખ્યાલ આવી ગયો? એ જ પ્રમાણે Q2 અને Q3 ને કારણે સ્થિતિમાન લખવું હોય તો Q2 માટે V2 બરાબર 1/4πε0 Q2/R2T અને Q3 ને કારણે વિદ્યુત સ્થિતિમાન V3 વડે દર્શાવીએ तो 1/4πε0 Q3/R3P। बराबर, અને ધારો કે આપણો છેલ્લો વિદ્યુત ભાર છે n નંબરનો તો એને Qn વડે Qn વિદ્યુત ભાર કહીએ, એના સ્થિતિમાનને Vn કહીએ તો Vn બરાબર 1/4πε0 Qn/Rnp। ખ્યાલ આવી ગયો? હવે કુલ સ્થિતિમાન અહીંયા આગળ શોધવું હોય તો એના માટે શું કરવું પડે? બધા n છે Q1 થી લઈને Qn સુધી એ બધાનો શું કરવો પડે? સ્થિતિમાનનો સરવાળો। બરાબર, તો કુલ સ્થિતિમાન V બરાબર શું? Q1 ને કારણે V1 પ્લસ V2, Q2 ને કારણે પ્લસ Q3 ને કારણે V3 અને n ને કારણે Vn। આ બધામાં શું આવશે? 1/4πε0 કોમન આવશે, કાઢી લઈએ, બાકી શું રહ્યું? Q1 નું સ્થિતિમાન Q1/R1T, Q2 માં શું બાકી રહ્યું? V2 માં Q2/R2T અને પ્લસ કરીને આપણું Qn Rnp। હવે પડે તો આ જે સૂત્ર થયું એ આપણું શું થયું? કે n વિદ્યુત ભારો છે જેનું તંત્ર એના કારણે કોઈ આપેલી બિંદુ P છે ત્યાં આગળ સ્થિતિમાન સમજ પડી ગઈ? હવે આ જ પ્રમાણે ધારો કે કોઈ આપણી જોડે ગોળાકાર કવચ હોય કે જેની ત્રિજ્યા કેપિટલ R હોય અને એ કવચની સપાટી પર સ્મોલ q જેટલો વિદ્યુત ભાર રહેલો હોય તો કવચની બહાર સપાટીની બહારના કોઈ બિંદુ માટે સ્થિતિમાન શોધવું હોય તેના માટેનું સૂત્ર શું? 1/4πε0 Q/R, જ્યાં R છે કેવો છે? તો કે ત્રિજ્યા કરતા મોટો અથવા ત્રિજ્યા જેટલો। હવે કવચની અંદરના વિસ્તારમાં વાત કરીએ તો આપણે પહેલા ચેપ્ટરમાં વાત કરેલી કે અંદરના વિસ્તારમાં વિદ્યુત ભાર છે, સમગ્ર વિદ્યુત ભાર એ ગોળો અથવા કવચના કેન્દ્ર પર કેન્દ્રિત થયેલો હોય એવી રીતે વર્તન કરે, માટે અંદરના વિસ્તારમાં સ્થિતિમાન કેવું હોય? અચળ હોય। જે કેટલું હોય? તો કે સપાટી પરના સ્થિતિમાન જેટલું, જેનું સૂત્ર શું થશે? V બરાબર 1/4πε0 Q/R। આ ખ્યાલ આવી ગયો? એ પછી આગળ જઈએ ઉદાહરણ નંબર 2.2 જેમાં તમને પ્રશ્નમાં આપેલું છે બે વિદ્યુત ભારો, એકને કહીએ Q1 જેનું મૂલ્ય 3×10⁻8 કુલમ અને બીજો વિદ્યુત ભાર Q2 જેનું મૂલ્ય -2×10⁻8 કુલમ અને બે વચ્ચેનું અંતર આપેલું છે 15 સેન્ટીમીટર। બરાબર, તો એ બે વિદ્યુત ભારોને આપણે મૂકીએ તો એમની વચ્ચે અથવા આજુબાજુના કયા બિંદુએ સ્થિતિમાન શૂન્ય
થાય એ આપણે શોધવાનું છે. અને બીજું આપેલું છે કે અનંત અંતરે સ્થિતિમાન કેટલું લેવાનું? 0. બરાબર છે. તો અહીંયા આગળ ધ્યાન રાખો. ધારો કે એક વિદ્યુત ભારને આપણે O બિંદુ પર દર્શાવેલો છે 3 × 10⁻8. એનાથી 15 સેન્ટીમીટર અંતરે બીજો વિદ્યુત ભાર, બિંદુનું નામ આપો A, મૂલ્ય છે -2 × 10⁻8 કુલમ. બરાબર છે. હવે આ ધારો કે બધું x અક્ષ પર આપણે મૂકેલું છે. તો આ x અક્ષ પર કયું એવું બિંદુ હશે કે જ્યાં આ બંનેને કારણે સ્થિતિમાન 0 થાય? તો આપણને એટલું તો ખબર પડી જાય કે એક ધન છે, એક ઋણ છે. ધનનું મૂલ્ય કેવું છે? વધારે છે. ઋણનું મૂલ્ય ઓછું છે. એટલે સ્થિતિમાન છે એ ઋણની નજીક હોવું જોઈએ. શૂન્ય સ્થિતિમાન ક્યાં હશે? ઋણની નજીક. એટલે આ તરફ કોઈ જગ્યાએ સ્થિતિમાન 0 હોય. તો ધારો કે આપણે O અને A એની વચ્ચે કોઈ બિંદુ P છે, ત્યાં આગળ સ્થિતિમાન 0 છે. આ P બિંદુ છે એનું સ્થાન O થી કેટલું x છે એવું આપણે ધારી લઈએ છીએ. આ શક્યતા આપણે ધારીએ છીએ. તો આ P બિંદુનું અંતર x કેટલું હશે એ શોધવા માટે આપણે સૂત્ર આમાં જોયું. સ્થિતિમાનનું સૂત્ર છે V = KQ/R. બરાબર. તો 2 છે તો KQ1/R પ્લસ KQ2/R. તો K એટલે 1/4πε0 બહાર લઈ લે. Q1 ની જગ્યાએ 3 × 10⁻8 અને અંતર કેટલું? R ની જગ્યાએ x. પણ અહીંયા આગળ તમને R સેન્ટીમીટરમાં આપેલું, તો x પણ આપણે શામાં લેવું પડે? સેન્ટીમીટરમાં. હવે વિદ્યુતભાર બીજો છે માઈનસ, એટલા માટે પ્લસ ની જગ્યાએ આગળ શું આવશે? -2 × 10⁻8. હવે આ અંતર કેટલું થાય? આ ટોટલ 15 છે, એમાંથી આટલું બાદ કરીએ તો આટલું મળે 15 - x 10⁻2. આના બરાબર શું આવશે? 0. અને સમીકરણ નંબર 1 કહી દઈએ. હવે અહીંયા આગળ બેમાં 10⁻8 છે, બેના છેદમાં 10⁻2 છે. તો ઉપર જાય તો પ્લસ થાય એટલે 10⁻6 બહાર આ બાજુ આવી જશે. તો 10⁻6 અને છેદમાં 4πε0 આખું થાય ન હોય જાય 0 ની જોડે જાય બધું શું થઈ જશે? 0. તો અહીંયા આગળ શું આપેલું? 3/x. આ -2 જતા રહ્યા, -8 જતા રહ્યા. બરાબર. એવી રીતે માઈનસ કરીને 2/15 - x આના બરાબર શું થયું? 0. હવે સાદું રૂપ આપીએ તો 15 - 3x - 2x = 0. બરાબર. -3 - 2 -5 બધી બાજુ જાય +5 તો x બરાબર કેટલું? 9 સેન્ટીમીટર આપણને મળશે. એટલે આ O બિંદુ છે ત્યાં A તરફ 9 સેન્ટીમીટર અંતરે સ્થિતિમાન 0 મળે. આ એક શક્યતા છે. હજુ થોડી બીજી શક્યતા વિચારીએ. ધારો કે આમ આપણે વિચારીએ તો હજુ આ A થી પણ આગળ કોઈ એક બિંદુ મળશે કે જ્યાં આગળ સ્થિતિમાન 0 હોય. તો એના માટે આ O થી આ Q બિંદુ ધારી લઈએ કે જ્યાં O થી Q નું અંતર કેવું થાય? x થાય. અને ફરી સેમ ટુ સેમ ગણતરી કરીએ એટલે આપણને શું મળશે? બીજું બિંદુ. તો ધારો કે A ની જમણી બાજુએ આવેલા Q બિંદુએ સ્થિતિમાન કેવું છે? 0. કે જેનું O થી અંતર x હોય તો સમીકરણ x માં માત્ર આપણે થોડી કિંમતો જ બદલવાની. 1/4πε0 3/10⁻8 છેદમાં x * 10⁻2 -2/10⁻8. હવે આ અંતર કેટલું થાય? આપણે જોઈએ કે આટલું. બરાબર. તો આટલું x છે, એમાંથી આટલું 15 બાદ કરો તો x - 15 10⁻2 આના બરાબર શું આવશે? 0. આગળ જે વાત કરીએ એવી રીતે આ -6 બહાર નીકળશે અને 4/4πε0 બધું આમ થઈ જાય એટલે 0 થશે. તો બાકી શું? 3/x - 2/x - 15 બરાબર 0. સાદું પાકો 3x - 45 - 2x બરાબર 0. -45 અને આ 3x માંથી -2x થાય તો x - 45 બરાબર 0. તો x બરાબર 45 સેન્ટીમીટર. બરાબર. તો આ બીજું બિંદુ મળ્યું કે જ્યાં આગળ સ્થિતિમાન કેવું હોય? 0 હોય. આ ખબર પડી. તો હવે છેલ્લી લાઈનમાં શું લખાય કે આમ ધન વિદ્યુતભાર એટલે કયો? 3 × 10⁻8 કુલમથી 9 સેન્ટીમીટર
અને બીજું 45 સેન્ટીમીટર અંતરે કઈ તરફ ઋણ વિદ્યુત ભાર તરફ સ્થિતિમાન કેવું મળશે આપણને શૂન્ય મળે ખ્યાલ આવી ગયો હવે વિદ્યાર્થી મિત્રો આના પછી બીજું એક ઉદાહરણ છે ઉદાહરણ નંબર 2.3 જેની અંદર કોઈ ગણતરી કરવાની નથી માત્ર આકૃતિ પરથી જવાબ આપવાનો છે કે સ્થિતિમાનનું મૂલ્ય કયા બિંદુએ વધારે હશે કયા બિંદુએ ઓછું હશે સ્થિતિમાનનું મૂલ્ય કયા આગળ વધારે ઋણ હશે ઓછું ઋણ હશે આવા બધા જવાબ આપવાના છે અને આકૃતિ પર તો એ તમને હોમવર્કમાં આપવામાં આવે છે આના પછીનો ટોપિક જે છે સમસ્થિતિમાન પુષ્ઠ એ હવે પછીના વિડીયોમાં આપણે ભણીશું બરાબર